बीटीपी कांग्रेस शासित भरूच जिला पंचायत की चूंटनी पहला छेल्ली खास सामान्य सभा मळी सभा में सोशल डिस्टन्स नु भान भूलाय पूरक बजेट विकास ना कामो राइट टू एजुकेशन एक्ट सहित 13 मुद्दे सर्वानुमते ठरावो करी कामों ने बहाली डिसेम्बर में चूंटनी पूर्वे छेल्ली खास सभा में अंदाजे 15 करोड़ थी वधु विकास ना कामो मंजूर। यूपीएल नी बस बाइक ने टक्कर मारी पलटी चालक नु मौत दहेजामा रोड पर काबू गुमावे बस ड्राइवर नो बचाव। सतत सातमा दिवसे पण अंकलेश्वर औद्योगिक वसाहतनी आसपासनी खाड़ियोमां बे रोकटोक वहेता केमिकलयुक्त गंदा पाणीथी पर्यावरणने ना भरपाई थाय तेवुं गंभीर नुकसान जीपीसीबीनी कार्यवाही पछी पण परिस्थिति अंकुश बहार। भरूच अंकलेश्वरने जोड़ता गोल्डन ब्रिजमां अकस्मात सर्जाता बंने तरफ ट्राफिक जाम कलाको सुधी वाहनोनी लांबी कतारो अंकलेश्वरना दक्षिण छेड़े गड़खोल सुधी वाहनोनी लांबी कतार भरूच तरफ सीतर सर्कल सुधी वाहनोनो खड़कलो कलाको सुधी ट्राफिक जाम सर्जाता वाहन चालको अटवाया। बीटीपी कांग्रेस शासित भरूच जिला पंचायत ने चूंटनी पहला छेल्ली खास सामान्य सभा मळी हती सभा में सोशल डिस्टन्स नु ध्यान राखवामां आव्युं न हतुं। बीटीपी अने कांग्रेस गठबंधन शासित भरूच जिला पंचायत ने चूंटनी पूर्वे नी छेल्ली खास सामान्य सभा मंगळवारे जिला पंचायत खाते प्रमुख जसुबेन पढ़ियारना अध्यक्ष स्थाने मळी हती जेमां उपप्रमुख अने कारोबारी समितिना अध्यक्ष अनिल भगत डीडीओ अरविंद विजयन विविध समितिओना चेरमेन अने सभ्यो हाजर रह्या हता। चूंटनी पूर्वे नी छेल्ली खास सामान्य सभा में बहाली माटे 13 कामो मुकवामां आव्या हता जे 13 मुद्दा पर विस्तृत चर्चा करी सर्वानुमते मंजूर करवामां आव्या हता। उपप्रमुख अनिल भगते जणाव्यु हतुं के आ अमारी छेल्ली खास सामान्य सभा हती वर्ष 2015 थी 2020 नी 5 वर्षनी बीटीपी कांग्रेस शासित भरूच जिला पंचायतनी टर्म डिसेम्बर मां पूर्ण थशे। आजनी खास सभामां आरटीई राइट टू एज्युकेशन एक्ट नो महत्वनो मुद्दो उठाववामां आव्यो हतो। भरूच जिल्लामां आरटीई हेठळ 3200 जग्या माटे 5048 अरजीओ आवी हती जे पैकी सामान्य कारणोसर 1546 बाळकोनी अरजी रद्द कराई छे जे अंगे सामान्य सभामां लांबी चर्चा करी मत केळवायो हतो के शिक्षण विकासनुं द्वार छे ज्ञान हरीफाई अने विज्ञानना युगमां गामडाना बाळको आदिवासी अने गरीब छात्रो राइट टू एज्युकेशन एक्ट हेठळ शिक्षणथी वंचित रही न जाय ते माटे सर्वानुमते ठराव करी राज्य सरकार ने रजूआत करवा ठरावायो हतो जेमां रिजेक्ट थयेला 1546 बाळकोनी अरजी संदर्भे वधु एक तक आपवा ठराव करायो हतो। साथे ज पूरक बजेट रजू करी विकासना 15 करोड़ जेटला कामोने पण मंजूरी अपाई हती विकासना 50 लाखना कामोने पण मंजूर कराया हता। माननीय जसुबेन पढ़ियानना अध्यक्ष स्थाने सभाखंडमां सामान्य सभानी बेठकमां खास सामान्य सभानी बेठक मळी हती। 5 वर्षनी टर्म अमारी डिसेम्बरमां पूरी थई रही छे। आम जोवा जोईए तो 2015 थी 2020 5 वर्षनी टर्ममां आ अमारी लगभग छेल्ली खास सामान्य सभा कहीए तो खोटू नथी। आजनी खास सामान्य सभामां 13 मुद्दा उपर चर्चा विचारणा करीने महत्वना निर्णयो लेवामां आवेल छे। एमां खास करीने भरूच जिल्लानी अंदर कोविड महामारीने कारणे माजी सदस्यनुं जे दुःखद अवसान थयेल छे तेमां शोक प्रकट करीने रेग्युलर कामगीरी शुरू करी राइट टू एज्युकेशन हेठळ 3200 जग्याओ माटे 5048 अरजीओ आवी हती। એમાંથી 1546 અરજીઓ રિજેક્ટ કરવામાં આવી છે। શિક્ષણ એ વિકાસનું દ્વાર છે। જ્ઞાન વિજ્ઞાન અને હરીફાઈના યુદ્ધમાં ગામડાનું બાળક ટકી શકે એ માટે સંવિધાનની અંદર રાઇટ ટુ એજ્યુકેશનની જોગવાઈ કરવામાં આવેલ છે અને એ અંતર્ગત ગામડાનું બાળક પછાત વર્ગનું બાળક આદિવાસીનું બાળક દલિતનું બાળક મફત શિક્ષણ લઈ શકે એ માટે ઓનલાઈન ફોર્મ સ્વીકારવાની કાર્યવાહી રાજ્ય સરકાર દ્વારા કોવિડના કારણે કરવામાં આવી હતી। 5048 બેઠકો લોકોએ 3200 બેઠકો માટે એપ્લાય કરેલ હતી અને એમાં 1546 અરજીઓ સામાન્ય કારણોસર રિજેક્ટ કરવામાં આવી છે। તો એના માટે આજની સામાન્ય સભાએ વિસ્તૃત ચર્ચા વિચારણા કરીને બાળકોના ભવિષ્યને ધ્યાનમાં રાખીને ફરી વખત તક આપવા માટે રાજ્ય સરકારને ભલામણ કરતો ઠરાવ સર્વાનુમતે કરવામાં આવેલ છે।
યુપીએલની બસે બાઇકની ટક્કર મારતા બાઇક ચાલકનું મોત. દહેજ આમોદ રોડ ઉપર પાદરિયા ચોકડી અને કડોદરા ચોકડી વચ્ચેના વળાંક પાસેથી પસાર થતી યુપીએલ 12 કંપનીની બસના ચાલકે સામેથી આવતી બાઇકને ટક્કર મારી બસ રોડની સાઈડમાં પલટી ખવડાવી દીધી હતી. અકસ્માતમાં બાઇક ઉપર જઈ રહેલા પણિયાદરાના યુવાનનું ગંભીર ઇજાઓના કારણે મોત નિપજ્યું હતું. સદનસીબે બસમાં સવાર 30થી વધુ કર્મીઓનો આ બાદ બચાવ થયો હતો. દહેજમાં આવેલી યુપીએલ 12 કંપનીમાં જનરલ શિફ્ટના કર્મીઓને લઈને એક બસ ભરૂચ તરફ જવા માટે રવાના થઈ હતી. તે દરમિયાન દહેજ આમોદ રોડ ઉપર પાદરિયા ચોકડી અને કડોદરા ચોકડી વચ્ચેના વળાંક પરથી પસાર થતા સમય જયેશ ભીખા ગોહિલ રહેવાસી પણિયાદરા તેની બાઇક લઈને દહેજથી તેના ઘરે પરત જઈ રહ્યો હતો. તેવડા કંપનીના બસ ચાલકે તેની સાથે અકસ્માત સર્જતા તેનો સ્ટીયરિંગ પર કાબુ નહીં રહેતા બસ રોડની સાઈડમાં પલટી થઈ ગઈ હતી. અકસ્માતના પગલે બાઇક સવાર જયેશ ગોહિલનું સ્થળ ઉપર જ મોત નિપજ્યું હતું. જ્યારે બસ પલટી જતા બસમાં સવાર કર્મીઓ ઘટનાના પગલે ગભરાઈ જતા બૂમરાળ મચાવી હતી. જોકે સદનસીબે તેમને કોઈ ઇજાઓ થઈ ન હતી. ઘટનાના પગલે માર્ગ ઉપરથી પસાર થતા અન્ય વાહન ચાલકો પણ તેમની મદદે દોડી આવ્યા હતા. બનાવ સંદર્ભે દહેજ પોલીસને જાણ કરવામાં આવતા ટીમે તુરંત સ્થળ ઉપર દોડી આવી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યો હતો. બસના ચાલક વિરુદ્ધ ગુનો નોંધવાની કવાયત હાથ ધરી છે. સતત 7મા દિવસે પણ અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતની આસપાસની ખાડીઓમાં બે રોકટોક વહેતા કેમિકલયુક્ત ગંદા પાણીથી પર્યાવરણને ન ભરપાઈ થાય તેવું ગંભીર નુકસાન. જીપીસીબીની કાર્યવાહી પછી પણ પરિસ્થિતિ અંકુશ બહાર. અંકલેશ્વર પાનોલીના ઔદ્યોગિક વસાહતના ગંદા પાણીનું વહન કરતી પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયાના આજે 7મા દિવસે પણ ઉદ્યોગોનું ગંદુ પાણી આસપાસની ખાડીઓમાં બે રોકટોક વહી રહ્યું છે. ઉદ્યોગોને એફ્લુઅન્ટ ના છોડવાની સૂચનાઓ આપવામાં આવી છે. તેમ છતાં કેટલાક ઉદ્યોગકારો તેમનો એફ્લુઅન્ટ ખાડીમાં છોડી રહ્યા છે. આજે પણ વસાહતમાં અનેક ચેમ્બરોમાંથી એફ્લુઅન્ટ ઉભરાતું અને બહાર રોડ ઉપર અને વરસાદી કાંસમાં જતું નજરે પડે છે. 3 દિવસ પહેલા પર્યાવરણવાદીઓની ઉચ્ચ સ્તરે થયેલી ફરિયાદના કારણે ગાંધીનગરથી જીપીસીબીની વિજિલન્સ ટીમ આવી હતી અને સ્થાનિક જીપીસીબી સાથે સંયુક્ત કાર્યવાહી કરી કેટલાય એકમોને ગેરકાયદેસર કેમિકલ નિકાલ કરતા ઝડપી પાડ્યા હતા અને જીપીસીબી અનુસાર તેમના પર કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું છે. જોકે આ કયા એકમો છે અને કેવી કાર્યવાહી થઈ રહી છે કે થવાની છે તે બાબતમાં હાલ ગુપ્તતા જાળવી છે અને જીપીસીબીની આ નવી પદ્ધતિ ચર્ચાએ જોર પકડ્યું છે. આજે પણ પર્યાવરણવાદીઓ તરફથી ગાંધીનગર અને સ્થાનિક જીપીસીબીને ફોટા વિડીયોના પુરાવા આપી ફરિયાદ કરવામાં આવી છે. પ્રકૃતિ સુરક્ષા મંડળના સલીમ પટેલે જણાવ્યું હતું કે જીપીસીબીની કાર્યવાહી પછી પણ પરિસ્થિતિમાં કોઈ જ ફરક પડ્યો નથી. પરિસ્થિતિ વધારે બગડી છે. કરોડોના ઉત્પાદનના નુકસાનનો અંદાજો લગાવવામાં આવ્યો છે તો આટલા દિવસોથી વહેતા એફ્લુઅન્ટથી પર્યાવરણને કેટલું નુકસાન થયું છે એનું પણ મૂલ્યાંકન થવું જોઈએ અને જવાબદારો સામે દંડનાત્મક કાર્યવાહી થવી જોઈએ. કરોડો રૂપિયાના ઉત્પાદન કરતી આ વસાહતોને એનસીટી પાસે આધુનિક અને ડિજિટલ યુગમાં આજે પણ પાઇપલાઇન લીકેજની કોઈ આધુનિક ટેકનોલોજી વિકસાવી શક્યા નથી અને એક સાંધ્યને તેર તૂટે તેવા પાટાપિંડીની પદ્ધતિ જ રિપેર કામ થઈ રહ્યું છે, જેનાથી ઔદ્યોગિક ઉત્પાદન, રોજગારી અને પર્યાવરણને મોટું નુકસાન થઈ રહ્યું છે. હાલ આપણે આમલાખાડી પાસે આવેલ પમ્પિંગ સ્ટેશનની પાછળ ઉભેલા છે, જ્યાં અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાંથી આવતું ગંદુ પાણી આમલાખાડીમાં વહી રહ્યું છે અને આ સતત 6મા દિવસથી વહી રહ્યું છે. આ બાબતે અનેક વખત ફરિયાદો ઉચ્ચ સ્તરે થઈ છે. ઉચ્ચ સ્તરેથી ટીમ આવી છે કે વિજિલન્સ ટીમ આવી છે અને જીપીસીબીની ટીમ કાર્યરત છે અને એમણે કોઈ કાર્યવાહી કરી છે અને 5 કંપનીને પકડી છે, પરંતુ એ કંપનીઓના નામ જાહેર થતા નથી. અને જો આ 5 કંપનીઓ પકડ્યા પછી પણ આ પરિસ્થિતિ હોય તો હવે એવું લાગે છે કે જીપીસીબીના કંટ્રોલમાં પણ નથી આ, અને જો એમના કંટ્રોલમાં નથી તો એમણે ઉચ્ચ સ્તરે કહી દેવું જોઈએ કે હવે અમારા કંટ્રોલમાં નથી, અને જો એમના કંટ્રોલમાં ન હોય તો અમે હવે કોઈ વિકલ્પ નથી કોર્ટ કાર્યવાહી કરવા સિવાય. અને પ્રોડક્શન લોસના કરોડોના આંકડાઓ આંકી દેવાય છે કે 250 કરોડ, 300 કરોડ, તો પર્યાવરણના લોસના આંકડા પણ મેળવવા જોઈએ કે 7 દિવસમાં કેટલું પર્યાવરણનું લોસ થયું. અને ઉદ્યોગપતિઓના નામ આપવામાં શરમસાની, જે ગુનેગાર હોય એને છાવડવું ન જોઈએ, એને ખુલ્લા પાડવું જોઈએ. એસ્ટેટની અંદર ઓછા માણસે 5-10% ગુનેગાર હશો, એના લીધે આખું સ્ટેટ બદનામ થાય છે અને કદાચ આખું સ્ટેટ બંધ થાય તો તેના જવાબદારો આ લોકો હશે અને આવા લોકોને ખુલ્લા પાડવા જોઈએ. ભરૂચ અંકલેશ્વરને જોડતા ગોલ્ડન બ્રિજમાં અકસ્માત સર્જાતા બંને તરફ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. ભરૂચ અંકલેશ્વરને જોડતા ગોલ્ડન બ્રિજમાં વાહન અકસ્માત સર્જાતા અંકલેશ્વર અને ભરૂચ તરફ વાહનનો ખડકલો જોવા મળી રહ્યો છે, જેના પગલે કલાકો સુધી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા વાહન ચાલકો અટવાઈ રહ્યા છે, જેના પગલે વાહન વ્યવહારને રાબેતા મુજબ કરવા માટે પોલીસને પણ પરસેવો ઉતરી રહ્યો છે. ભરૂચ અંકલેશ્વરને જોડતા ગોલ્ડન બ્રિજમાં વાહનોનું સતત ભારણ વધી રહ્યું છે.
ત્યારે સમય ગોલ્ડન બ્રિજમાં અકસ્માત સર્જાતા વાહન વ્યવહાર ખોરવાયો હતો અને અંકલેશ્વરના દક્ષિણ છેડે ગોલ્ડન બ્રિજથી ગડખોલ પાટિયા સુધી વાહનોની લાંબી કતારો જામી હતી તો ભરૂચ તરફ પણ ગોલ્ડન બ્રિજ સર્કલ સુધી વાહનોનો ખડકલો જોવા મળ્યો હતો જેના કારણે બંને તરફ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા વાહન ચાલકોની હાલત કફોડી બની હતી ગોલ્ડન બ્રિજમાં સર્જાયેલા અકસ્માતમાં વાહનોને બ્રિજની બહાર કાઢવાની કવાયત હાથ ધરવામાં આવી હતી પરંતુ સતત બે કલાક સુધી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા જેના કારણે ટ્રાફિકને હળવો કરવા માટે પણ પોલીસને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો જો કે બે કલાક બાદ પણ ટ્રાફિક જામ યથાવત રહ્યો છે તો કેટલાય વાહન ચાલકો ટોલ ટેક્સ બચાવવાની લાઈનમાં પણ ગોલ્ડન બ્રિજનો ઉપયોગ કરતા હોવાના કારણે પણ વાહનોનું ભારણ વધી રહ્યું છે જેના કારણે પણ ટ્રાફિક જામની મોટી સમસ્યા સર્જાઈ રહી છે બંને તરફ વાહનોની લાંબી કતારો જામતા કલાકો સુધી ટ્રાફિક જામમાં મોટી સંખ્યામાં વાહન ચાલકો અટવાયા હતા મોટરસાયકલમાં ફસાયેલા કોબરા સાપનું રેસ્ક્યુ કરાયું એક કલાકની જહેમત બાદ કોબરા સાપને સુરક્ષિત બહાર કઢાયો ભરૂચ તાલુકાના વાસી ગામમાં ઘર આંગણે પાર્ક કરેલી મોટરસાયકલમાં કોબરા સાપ હોવાની જાણ જીવદયા પ્રેમીઓને થતા તેઓ સ્થળ ઉપર દોડી આવી કોબરા સાપને રેસ્ક્યુ કરી એક કલાકની જહેમત બાદ સુરક્ષિત રીતે ઝડપી પાડવામાં સફળતા મળી હતી ભરૂચ તાલુકાના વાસી ગામમાં બાઇકમાં કોબરા સાપ 12 કલાક સુધી રહ્યો હતો ત્યારબાદ સવારે ધર્મેશભાઈ સોલંકીને બોલાવ્યા હતા એક કલાક રેસ્ક્યુ કર્યા બાદ બાઇકમાંથી કોબરા જાતિનો સાપ પકડ્યો હતો જો કે મોટરસાયકલમાં ફસાયેલા કોબરા સાપને સુરક્ષિત રીતે બહાર કાઢવાના પ્રયાસો કરવામાં આવ્યા જેના પગલે લોકોના ટોળેટોળા એકત્ર થયા હતા તો કેટલાય લોકોએ મોબાઇલ વિડીયોમાં કેદ કર્યો હતો રાજપીપળા નજીકના ભદામ ગામની કરજણની નદીમાં નાવા પડેલા 5 બાળકો પૈકી 2 બાળકો પાણીમાં લાપતા રાજપીપળા નજીક આવેલા ભદામ ગામની કરજણ નદીમાં બપોરે નાવા પડેલા 5 જેવા નાના બાળકો પૈકી 2 બાળકો નદીના પાણીમાં ડૂબી ગયા હોય રાજપીપળા નગરપાલિકાની ફાયર ફાઈટર ટીમ અને પોલીસ ઘટના સ્થળે પહોંચી રેસ્ક્યુ કર્યું હતું નાવા પડેલા 5 બાળકો પૈકી 2 પાણીમાં ડૂબતા જ બાકીના 2 ડરના માર્યા ચાલ્યા ગયા હતા જ્યારે અન્ય એક બાળક રેસ્ક્યુ ટીમને જાણકારી આપી રહ્યો છે છતાં પાલિકાના ફાયર ફાઈટરો હાલ ઘટના સ્થળે રેસ્ક્યુની કામગીરી કરી રહ્યા છે જો કે હજુ સુધી ડૂબેલા 2 બાળકોની કોઈ ભાળ મળી નથી ઘટના સ્થળે ગ્રામજનોના ટોળા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે બાળકોના પરિવારજનો ત્યાં આક્રંદ કરતા નજરે પડ્યા હતા ભરૂચમાં ભારે વરસાદના કારણે શહેરના અનેક માર્ગોનું ધોવાણ વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે ભરૂચમાં ભારે વરસાદ ખાબકતા શહેરના મોટા ભાગના માર્ગોનું ધોવાણ થયું છે વિવિધ માર્ગો બિસ્માર બનતા લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે શહેરના વિવિધ માર્ગો બિસ્માર બનતા રસ્તાના સમારકામ કરવાની લોક માંગ ઉઠી છે ભરૂચ ભાંગ્યું ભાંગ્યું તોય ભરૂચ આ કહેવત આજના દિવસોમાં ખરા અર્થમાં જાણે સાર્થક થઈ રહી છે મેઘરાજાના કહેરે ભરૂચને જાણે ભાંગી નાખ્યું છે અનરાધાર વરસેલા વરસાદના પગલે શહેરના મોટા ભાગના માર્ગોનું ધોવાણ થયું છે શહેરના શક્તિનાથ વિસ્તારથી કલેક્ટર ઓફિસને જોડતો માર્ગ શીતલ સર્કલ નજીકનો માર્ગ ભોલાવ ઓવરબ્રિજ નજીકનો માર્ગ કોલેજ રોડ નજીકનો માર્ગ ધોળી કોઈ નજીકનો માર્ગ જંબુસર ચોકડી અને સવર્ણ ચોકડી સહિતના મોટાભાગના તમામ માર્ગો વરસાદમાં ધોવાઈ ગયા છે માર્ગો ઉપર મસ મોટા ખાડા પડતા વાહન ચાલકોની કમર તૂટી રહી છે તો વાહનોમાં પણ નુકસાન થઈ રહ્યું છે કેટલાક સ્થળે થોડા સમય પહેલા જ બનાવવામાં આવેલા માર્ગો પણ ધોવાયા છે ભરૂચ શહેરમાં પ્રવેશવાના એક સમયના મુખ્ય માર્ગ સમાન કસક ગન્નાળાની સ્થિતિ સારી રહેતા શહેરીજનોને થોડી રાહત સાંપડી છે ભારે વરસાદમાં હજુ પણ કસક ગન્નાળામાં વરસાદી પાણી ભરાઈ જાય છે ગન્નાળાના સમારકામ બાદ હાલ સ્થિતિ સારી છે અને માર્ગની ગુણવત્તા પણ જળવાઈ રહી છે ડીજીવીસીએલ દ્વારા થતી હેરાનગતિના કારણે ડીજીવીસીએલના અધિકારીઓનો ગમણાત ગામે ગ્રામજનોએ ઘેરાવો કર્યો આમોદ તાલુકાના ગમણાત ગામના ડેપ્યુટી સરપંચ ધર્મેન્દ્રસિંહ રાજના જણાવ્યા મુજબ ગમણાત ગામમાં છેલ્લા 4-5 દિવસથી વોલ્ટેજ ન હોવાના કારણે સમગ્ર ગામમાં પાણી ન અપાયું હતું જે સંદર્ભે આમોદ ડીજીવીસીએલના સાહેબને લેખિતમાં ફરિયાદ કરી હતી પરંતુ અધિકારીઓએ વાતે ધ્યાન ન લેતા રૂબરૂ રજૂઆત કરવા ગયા હતા પરંતુ ડીજીવીસીએલના ડેપ્યુટી એન્જિનિયર અંકિત પટેલ જીઈબી ઉપર હાજર ન હતા અને આમોદ ડીજીવીસીએલના કર્મચારીઓને ગામ ઉપર સમસ્યાનું નિરાકરણ માટે મોકલેલ હતા તેમ છતાં છેલ્લા 4-5 દિવસથી ગામ ઉપર સમસ્યાનું નિરાકરણ ન આવતા ના છૂટકે ગામ લોકો ત્રાહિમામ પોકારી ડીજીવીસીએલના અધિકારીઓનો ગામ ઉપર જ ઘેરાવો કર્યો હતો સમગ્ર ઘટનાની જાણ આમોદ ડીજીવીસીએલના ડેપ્યુટી એન્જિનિયર અંકિત પટેલને થતા તેઓએ આમોદ પોલીસનો કાફલો ઘટના સ્થળ ઉપર મોકલી આપ્યો હતો તેમ છતાં ગ્રામજનો લાઇટ ન હોવાના કારણે એટલા હેરાન પરેશાન હતા કે પોલીસ કાફલો ગામ ઉપર આવ્યા બાદ પણ ડીજીવીસીએલના અધિકારીઓને ગામ ઉપરથી જવા દીધા ન હતા છેલ્લે ના છૂટકે ડીજીવીસીએલ પોતાની ભૂલ સ્વીકારી તાત્કાલિક ધોરણે ભરૂચથી બીજું ડીપી મંગાવી તેને ફિટ કરી લાઇટ ચાલુ કરવામાં આવી હતી જે બાદ સમગ્ર ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો હતો અમારે જીબીની અંદર વારંવાર રજૂઆત કરવા છતાં કમ્પ્લેન ફોન પર લખાવી છે છતાં વોટર વર્કની જે ડીપી આવેલી છે તે બિલકુલ એનો લોડ ઓછો પડે છે એના લીધે બળી જાય છે અને આજે આ કેમ્પ આપ જોઈ શકો છો લોકો આજે
આ રીતના આલી ગયા છે, ડાયરેક્ટ આલી ગયા છે, અને વોટર વર્ક જો ચાલુ કરે તો આ ફ્યુઝ બંધ થઈ જાય છે, ઉડી જાય છે અને ગામની લાઈટ જતી રહે છે. એના લીધે ગામમાં વાજે ઘણા દિવસથી પાણીનો બી પ્રોબ્લેમ છે. અને આજે અમે એમના 2-3 દિવસથી રોજ કોન્ટેક્ટ કરીએ છીએ, તકે આવે છે આ રીતનો વાત કરે છે. અને જ્યારે આજે 21 તારીખને લોકદરબાર સરકાર તરફથી ગોઠવેલો હતો અને અમે એના માટે રજૂઆત કરવા ગયા, ત્યાં ડેપ્યુટી જે એન્જિનિયર જે છે જીવી અંકિત પટેલ, તે ત્યાંથી નીકળી ગયા હતા, નીકળી જઈ અને અમે એમનો ફોન પર કોન્ટેક્ટ કર્યો હતો કે હું ફોલ્ટ છે ત્યાં જવું છે અને તમારે ત્યાં ડીપી અવડે નવી આવી જાય છે. એ રીતનો વાત સવારની કરે છે. આજે 2 દિવસથી લગભગ ટોટલી વાયદા કરે છે પણ કોઈ જાતનું એ કંઈ કરતા નહીં. ભરૂચ જિલ્લામાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ, નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. ભરૂચ શહેરમાં 2.5 ઇંચ વરસાદથી જળબંબાકારના દ્રશ્યો સર્જાયા. અધિકાંશોની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે ભરૂચ જિલ્લાના તમામ તાલુકાઓમાં વાતાવરણમાં સાંજથી જ પરિવર્તન આવ્યું છે. મધ્યરાત્રે તાલુકાઓમાં ભારે વરસાદ વરસ્યો હતો, 2.5 ઇંચ પાણી પડ્યું હતું. દિવસ દરમિયાન ગરમી ઉકળાટના માહોલ હતો. રાત્રે પાલેજ ગ્રામ્ય વિસ્તારમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ શરૂ થયો હતો. ભરૂચ જિલ્લામાં મોડી રાત્રિથી વહેલી સવાર સુધી ભરૂચ જિલ્લાના તમામ તાલુકાઓમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેના પગલે વીજ પુરવઠો પણ ખોરવાયો હતો. ધોધમાર વરસાદ વરસવાના કારણે ભરૂચના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પણ જળબંબાકારના દ્રશ્યો સર્જાયા હતા. ભરૂચ જિલ્લાના 9 તાલુકાઓમાં વીજળીના ચમકારા સાથે સમગ્ર રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેના પગલે ભરૂચના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પણ જળબંબાકારના દ્રશ્યો સર્જાયા હતા. તો કેટલાય ઝૂંપડપટ્ટી વિસ્તારોમાં પણ વરસાદી પાણી ભરાયા હોવાની માહિતી મળી રહી છે. ભરૂચ પાલેજમાં છેલ્લા કેટલાક દિવસોથી ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું હતું. ગત રાત્રિના 9 વાગ્યાની આસપાસ વરસાદ શરૂ થયો હતો, જે મોડી રાત્રિ સુધી ગાજવીજ સાથે વરસાદે એન્ટ્રી કરી હતી. વરસાદના કારણે રસ્તાઓમાં પાણી પણ વહેતા થયા હતા. લાલજીન વિસ્તારોમાં ખુલ્લા પ્લોટમાં 2 ફૂટ પાણી ભરાયા છે. રાત્રે 1.5 ઇંચ વરસાદ પડ્યો હોવાનું જાણવા મળ્યું છે. સોમવારની રાત્રે ગાજવીજ સાથે ઠંડો પવન ફૂંકાયો હતો. વાતાવરણમાં પલટો આવ્યો હતો. 1 કલાક સુધી ભારે વરસાદ પડ્યો હતો તો મોડી રાત્રે અટકી ગયો હતો. તે દરમિયાન શરૂઆતમાં વીજળી ચાલુ રહી હતી, બાદમાં ટીસી ઉડી જવાથી વીજળી વિરણ થઈ ગઈ હતી. મંગળવારે સવારે પણ બંધ હતી. પાલેજ આસપાસના અલગ અલગ ફીડરમાં 40થી વધુ ગામોમાં વીજળી વિરણ થઈ ગયાની માહિતી મળી છે. ગત રાત્રિના વાવાઝોડા સાથે પડેલા વરસાદમાં સૌથી વધુ નુકસાન DGVCLને અને ખેડૂતોને થયું છે. પાલેજમાં 2 ટીસી ઉડી ગયા છે. હલદરવા ગામ પાસે ઇલેક્ટ્રિક પોલ તૂટી પડ્યો હતો, અનેક ટીસી ઉડી ગયા છે, વાયરો બ્રેક થયા હતા, સમારકામ ચાલુ છે. જંબુસરના ઋણ તળાવ વિસ્તારમાં માર્ગો ઉપર ગંદકીના દ્રશ્યો સર્જાયા. જંબુસર તાલુકાના વોર્ડ નંબર 5માં આવેલા ઋણ તળાવ વિસ્તારમાં ગંદકી અને વરસાદી પાણી મુખ્ય માર્ગો ઉપર ભરાતા સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વારંવાર રજૂઆતો કરવા છતાં પણ હાલ સુધી નગરપાલિકા દ્વારા કોઈ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી અને સ્થાનિકોને વર્ષોથી આ સમસ્યા વેઠવી પડી રહી છે. તો રસ્તા પર ભરાતા વરસાદી પાણીનો નિકાલ થાય તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. જંબુસર નગરપાલિકા દ્વારા આ રૂમ તળાવ વિસ્તાર અને એક અમારું એક મંદિર ધાર્મિક સ્થળ આવ્યું હોય ત્યારે આ વિસ્તારની અંદર જેને કહેવાય કે રૂમ તળાવ વિસ્તારની અંદર અનેક પ્રશ્ન ગટરના કે જેથી આજુબાજુની સોસાયટી દ્વારા ગટરનું પાણી ખુલ્લે એમ લખવામાં આવતું હોય, જ્યારે 7 દિવસો કે ખાલી વાતો કરતા હોય ને જ્યારે અહીંયા આગળ ખરેખર એક પરિસ્થિતિ એવી બનતી હોય છે કે જે પરિસ્થિતિની અંદર કે 108 પણ ના આવી શકતી હોય, તો જ્યારે નગરપાલિકાની અંદર રહેલા સત્તાના મોજમાં બેઠેલા નેતાઓને કદી યાદ નથી આવતું રૂમ તળાવ વિસ્તાર. પણ જ્યારે આજે અમારી જેવા વ્યક્તિ દ્વારા એક નિર્ણય કરી અને ખરેખર એમ યોગ્ય રીતે અમારે આગળ આવી અને આ લોકોના પ્રશ્ન માટે આવવું પડ્યું હોય, જ્યારે અમારું એક ધાર્મિક મંદિર હોય કે જેથી અમારાથી જઈ નહીં શકાતું એ પરિસ્થિતિનું મંદિર હોય, તો જ્યારે ધાર્મિકતાની વાત હોય કે ગમે તે પ્રશ્ન હોય, તો જ્યારે નગરપાલિકા દ્વારા ખુલ્લી આમ ગટેરો છોડી અને લાખો રૂપિયાની ગ્રાન્ટો વસૂલી કરતા હોય, છતાં પણ જંબુસરની નગરપાલિકાના 7 દિવસો ઓટ લે અને માફી લેતા હોય, પણ છતાં પણ આજ સુધીના આ વિસ્તારની અંદર કામગીરી કરવામાં આવતી નથી.